भाजप उम्मीदवार पसंदगीने लईने महत्वना समाचार मळी रह्या छे। वडाप्रधान नरेन्द्र मोदी 30 ऑक्टोबरे गुजरातमां प्रवासे आवाना छे। तेमना गुजरात प्रवास बाद प्रदेश पार्लामेंटरी बोर्डनी बैठक छे। 2-5 नवेम्बर वच्चे प्रदेश पार्लामेंटरी बोर्डनी बैठक मळे तेवी संभावना छे। 3-4 दिवस सुधी प्रदेश पार्लामेंटरी बोर्डनी बैठक योजाशे, जेमां निरीक्षको द्वारा तैयार करायेला विधानसभा उम्मीदवारोना नामो चर्चा करवामां आवशे। बैठकमां मुख्यमंत्री, प्रदेश प्रमुख सहितना पार्लामेंटरी बोर्डना सभ्यो पण हाजर रहेशे। प्रदेश पार्लामेंटरी बोर्डनी बैठकमां नक्की करायेल उम्मीदवारोना नामोने केन्द्रीय पार्लामेंटरी बोर्ड समक्ष मुकवामां आवशे। गुजरात विधानसभा चूंटणीना धमधमाट वच्चे हवे आम आदमी पार्टी गुजरातना मुख्यमंत्री चेहराने मैदानमां उतारशे। पंजाबनी जेम आम आदमी पार्टी गुजरातमां पण मुख्यमंत्रीनुं नाम जाहेर करशे, जेना माटे आम आदमी पार्टी अभियान चलावशे अने लोको पासेथी सूचनो मांगशे। गुजरातनी मुलाकाते आवेला अरविंद केजरीवाले आ मुद्दे सूरतमां प्रेस कॉन्फरन्सनुं आयोजन कर्युं हतुं। महत्वनुं छे कि आम आदमी पार्टी विधानसभा चूंटणीने लईने आक्रमक मूळमां जोवा मळी छे। तमाम बैठको पर उम्मेदवारो उभा राखशे। राजस्थानना मुख्यमंत्री अशोक गहलोत गुजरातमां चूंटणी प्रचार करी रह्या छे, त्यारे सूरत खाते पत्रकारों साथे वात करता अशोक गहलोते कह्युं हतुं के जाणी जोईने चूंटणीनी तारीख जाहेर करवामां नथी आवी रही। पीएम मोदी अने अमित शाहना कार्यक्रम पूरा नहीं थाय त्यां सुधी चूंटणीनी तारीख जाहेर करवाना नथी। भाजप चूंटणी पंच पर प्रभाव नाखीने तेने प्रभावित करी रह्युं छे। भाजपनी गैरव्यवस्था जे गौरव यात्रा छे तेने लईने विरोध करवामां आवी रह्यो छे, त्यारे कांग्रेस तैयार छे। केटलाक लोको भ्रम फैलावे छे। मोदीजी कहे छे कि कांग्रेस साइलेंट काम करे छे। तेमणे कह्युं के केजरीवाल पैकेज आपे छे, पहेलू पैकेज केजरीवालनी विरुद्ध खबर न बताओ, त्यारे बीजू पैकेज केजरीवालना समाचार चलावो अने कांग्रेसे चूंटणीमां लोकतंत्र जीवंत राख्यू छे। कांग्रेसनी कोईपण साथे दुश्मनी नथी, लोकतंत्र बरकरार राखवू जोईए। 2017 भाजपे कह्युं हतुं के 150 आवशे ने आवी केटली 99। भाजपनी वातमां दम नथी, त्यारे भाजप उद्योगकारो पासेथी धमकावीने पैसा उघरावे छे। बनासकांठामां 9 विधानसभा बैठक माटेनी सेन्स प्रक्रिया पूर्ण थई चूकी छे, जेमां वाउमां 3, थरादमां 12, धानेरामां 22, दांतामां 17, पालनपुरमां 75, वडगाममां 29 अने कांकरेजमां 29 तो डीसामां 52, दिवोदरमां 30 जेटला लोकोए दावेदारी नोंधावी छे। आम कुल 9 बैठक माटे 250 वधु कार्यकરોએ दावेदारी नोંધાવી છે, તો ભાજપની સેન્સ પ્રક્રિયાને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો। મહેસાણા જિલ્લાની 7 વિધાનસભા બેઠકના મુરતિયા માટે પસંદગી બેઠક યોજાઈ હતી। આ બેઠકમાં જિલ્લા ભાજપ કોર કમિટીના 15 સભ્યોએ હાજરી આપી હતી। 2 દિવસીય સેન્સ પ્રક્રિયા ટોપના દાવેદારો ક્રમાંકમાં ગોઠવીને તેમના નામ પ્રદેશમાં મોકલવામાં આવશે। મહેસાણા જિલ્લાની 7 બેઠક માટે 2210થી વધારે દાવેદારોના નામ નોંધાયા છે। પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ જસુ પટેલ, મહેન્દ્ર પટેલ સહિત કોર કમિટીના સભ્યો પણ મીટિંગમાં હાજર રહ્યા હતા। દ્વારકા જિલ્લામાં રાજકીય ભૂકંપ સર્જાયો છે। કોંગ્રેસના બાહુબલી નેતા એવા મેરગ ચાવડાએ છેલ્લી ઘડીએ ભાજપમાંથી દાવેદારી નોંધાવી છે, ત્યારે મેરગ ચાવડા જિલ્લા પંચાયતમાં સહકાર અને સિંચાઈ વિભાગમાં અને ભાટિયા એપીએમસીમાં ચેરમેન રહી ચૂક્યા છે, ત્યારે મેરગ ચાવડા અને તેમના ભાઈ ભીમસિંહ ચાવડાએ ભાજપમાંથી દાવેદારી નોંધાવતા રાજકારણ ગરમાયું છે। ગાંધીનગર બાદ કોંગ્રેસે કચ્છમાં ખેલ પાડ્યો હતો। કચ્છ ભાજપના કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા હતા। માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજા કોંગ્રેસમાં જોડાયા હતા। માંડવી એપીએમસીના ચેરમેન પ્રવીણ વેલપાણી પણ કોંગ્રેસમાં જોડાયા છે, ત્યારે માંડવી એપીએમસીના વાઇસ ચેરમેન શિવાજી સંઘાર પણ કોંગ્રેસમાં જોડાયા છે, ત્યારે તમામ લોકોનું કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે ખેસ પહેરાવીને સ્વાગત કર્યું હતું। ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાના બીજા દિવસે મહેસાણા કમલમ ખાતે ઉમેદવારી નોંધાવવા માટે ઊંઝાના નવા મુરતિયાઓનો રાફડો ફાટ્યો હોય તેવું દૃશ્ય જોવા મળ્યું છે। ઊંઝામાંથી અંદાજે 50થી વધુ ઉમેદવારોએ ચૂંટણી લડવા માટે દાવેદારી નોંધાવી હતી, ત્યારે મહેસાણા જિલ્લાની વિધાનસભા ચૂંટણી માટે ભાજપના દાવેદારોની સેન્સ પ્રક્રિયા ગઈકાલથી હાથ ધરાઈ છે। મહેસાણા જિલ્લાથી 7 વિધાનસભા બેઠક માટે દાવેદારોની સેન્સ લેવાનું શરૂ કરવામાં આવ્યું છે। જિલ્લાની 7 બેઠક માટે આ વખતે અનેક નવા મુરતિયાઓની સેન્સ લેવામાં આવી છે, ત્યારે ગઈકાલે વિસનગર, વિજાપુર અને ખેરાલુ વિધાનસભાના ઉમેદવારની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી।
पंचमहाल जिल्लानी पांच विधानसभा बैठकना उम्मीदवार पसंदगी प्रक्रिया मोड़ी रात सुधी चाली छे, जेमां हालोल कालोल अने मोरवा हड़प विधानसभा माटेना सेन्स प्रक्रिया हाथ धराई, जेमां सौथी वधु कालोल विधानसभा बैठक माटे 54 टिकिट वांछुकोनी सेन्स लेवामां आवी हती। पंचमहाल जिल्लानी कुल पांच विधानसभा बैठकों माटे भाजप द्वारा सेन्स प्रक्रिया शुरू करवामां आवी हती। राज्यना मंत्री पुणेश मोदी, सांसद भारतीबेन शियाळ अने प्रदेश प्रमुख उपप्रमुख महेन्द्र सरवैया द्वारा जिल्ला कार्यालय कमलम खाते सेन्स प्रक्रियानो प्रारंभ करवामां आव्यो हतो। विधानसभा चूंटणीओ नजीक छे त्यारे भाजप द्वारा उम्मेदवारो नक्की करवानी गतिविधिओ तेज कराई छे, जेना भागरूपे भारतीय जनता पार्टीना त्रण निरीक्षकोए महिसागर जिल्लानी त्रण विधानसभा बैठकों माटे सेन्स प्रक्रिया हाथ धरी हती, जेमां 101 दावेदारोए टिकिटनी मांग करी हती। पोषणक्षम भावो न मळता गुजरात किसान संगठने पाटनगर गांधीनगर खाते अनोखो विरोध दर्शाव्यो हतो, जेमां 4000 किलो एटले के 200 मण जेटलू लसण गरीबोमां मफत वहेंचवामां आव्युं। सरकारनी आंख उगाड़वा माटे गुजरात किसान संगठन द्वारा पोताना परसेवाथी सींचेला पाकने फेंकी देवाने बदले अनोखी रीते विरोध करीने गरीबोमां मफत वहेंचीने विरोध दर्शाव्यो। सामान्य रीते खेडूतो पोताना पाकना पोषणक्षम भाव न मळता पोताना पाकने रोड पर फेंकीने विरोध दर्शावता होय छे, जेने बदले लाभपांचमथी गुजरात किसान संगठने नवो ज चीलो चितर्यो छे, जेमां जरूरियातमंद लोकोने निःशुल्क लसण वहेंचीने अनोखी रीते सरकार सामे विरोध दर्शाव्यो। ભરૂચમાં એકતા દિનની ઉજવણીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું। પોલીસ દ્વારા શહેરના હોસ્ટેલ ગામથી શિસ્તબદ્ધ રીતે એકતા રેલી યોજીને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને જાગૃત કર્યા હતા। રેલીમાં ભરૂચ બીટી હોમગાર્ડ જવાનો સહિત પોલીસ વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। પાટણના રાધનપુરમાં નર્મદા નિગમના અધિકારીઓની બેદરકારી સામે આવી છે, ત્યારે જાવંત્રી ગામની સીમમાં કેનાલમાં ગાબડું પડ્યું હતું। વિધાનસભા ચૂંટણી પહેલા જસ લેવા માટે રાજકીય નેતાઓએ પાણી છોડાવ્યું હતું, જોકે ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સફાઈ કરાવ્યા વિના જ પાણી છોડવામાં આવતા કેનાલમાં ગાબડું પડ્યું। કેનાલમાં ઉગી નીકળેલા જાડી ઝાખરા અને બાવળોને કારણે માટીનું ધોવાણ થયું હતું, જેથી 5 ફૂટનું ગાબડું પડ્યું હતું, જેથી ખેતરોમાં પાણી ભરાતા પાણીનો ભેડફાટ થયો। સાથે જ વધુ વરસાદને કારણે ચોમાસુ પાકથી વંચિત રહેલા ખેડૂતોને પડ્યા પર પાટો જેવી સ્થિતિ ઊભી થઈ। માંગરોળ તાલુકાના ગોરજ ગામે છેલ્લા ઘણા સમયથી વીજ વાયરો બદલવામાં આવ્યા નથી, ત્યારે હાલમાં આ વીજ વાયરો જોખમી બની ચૂક્યા છે, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ આંખ આડા કાન કરતા હોવાના લોકોએ આક્ષેપ લગાવ્યા છે। તૂટેલા વીજ વાયરો તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે। સુરતના પૂણા ગામ ખાતે પાલિકાના કાર્યક્રમનો આપ પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં સભા સ્થળ પર આવેલા આપ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી, તમામને પોલીસ વાનમાં લઈ જવામાં આવ્યા હતા। સુરત મહાનગરપાલિકાના 1040 કરોડના વિવિધ પ્રકલ્પોનું સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું। સુરતના વરાછા ખાતે લાઇબ્રેરીનું કેશુભાઈ પટેલના નામે લોકાર્પણ કરાયું છે, ત્યારે સીઆર પાટીલે કહ્યું હતું કે કોરોનામાં આરોગ્ય સેવામાં પહેલ પડેલી જે મુશ્કેલી છે તેના પગલે 400 કરોડના ખર્ચે ડાયમંડ હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે। સુરતવાસીઓને આપવામાં આવતું પાણીનું બિલ પણ રૂપિયા 400 કરોડ આવે છે, છતાં દેશમાં એકમાત્ર સૌથી સ્વચ્છ પાણી સુરત મહાનગરપાલિકા 150 રૂપિયામાં આપે છે। દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદમાં 108 ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો હતો, જેમાં સામાન્ય દિવસોમાં 3000થી 3500 ઇમરજન્સી કોલની સામે દિવાળી દરમિયાન 4100થી લઈને 4500ની આસપાસ કોલ નોંધાયા હતા, જેમાં રોડ અકસ્માતના 3 દિવસમાં 914 કેસ, રોડ અકસ્માતમાં શહેર પ્રમાણે જો કેસ જોઈએ તો 3 દિવસમાં અમદાવાદમાં 271, સુરતમાં 190 કેસ અને વડોદરામાં 111 કેસ નોંધાયા, તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં 350% ઉપર, છોટાઉદેપુરમાં 350% ઉપર, ત્યારે મહીસાગરમાં પણ અને નવસારીમાં પણ 350થી 250% ઉપર જેટલા રોડ અકસ્માતના ડેટા નોંધાયા છે। ગાંધીનગર ખાતે ખેડૂતોનો લાભ પાંચમના દિવસે અનોખો વિરોધ કર્યો હતો, જેમાં 4000 કિલો લસણ જરૂરિયાતમંદ લોકોને વહેંચવામાં આવ્યું। લસણના ભાવ પૂરતા ન મળતા હોવાને કારણે વિરોધ કરવામાં આવ્યો। લસણ ઉત્પાદન ખર્ચ એકર પર 37,150 જેટલો થાય છે, ત્યારે ખેડૂતોને 22,500 રૂપિયા લસણના મળી રહ્યા હોય, ત્યારે ખેડૂતોને એક એકર પર 14,000 રૂપિયાનું નુકસાન થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો, ત્યારે લસણના ભાવ ન મળતા વધારો કરવા માટે સરકારમાં પણ રજૂઆત કરી ચૂક્યા છે। ત્યારે આ મામલે કોંગ્રેસ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે સરકારના ચાવવાના અલગ છે અને દેખાડવાના પણ અલગ છે।
લાભપાંચમના દિવસથી રાજકોટમાં મગફળીની ટેકાના ભાવમાં ખરીદીનો પ્રારંભ કરાયો છે ત્યારે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે શુભારંભ કરાવવામાં આવ્યો। ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને કૃષિમંત્રીએ માહિતી આપી હતી। તેમણે કહ્યું કે આજથી મગફળી મગ અડદ અને સોયાબીનની પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ખરીદી કરવામાં આવી રહી છે ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેથી સરકાર ટેકાના ભાવે ખરીફ પાકની ખરીદી કરે છે। રાજ્યના 160 કેન્દ્રો પર ખરીદી કરવામાં આવનાર હોય ત્યારે જરૂર પડશે તો આ કેન્દ્રો વધારવામાં પણ આવશે। સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક નોંધાઈ છે। લાભ પાંચમના દિવસે વિવિધ મગફળી લસણ સોયાબીન ડુંગળી કપાસ સહિતની જણસીની આવક નોંધાઈ છે। મગફળીની અંદાજે 1,00,000 ગુણીની આવક જેના 20 કિલોના ભાવ રૂપિયા 1,000 થી 1,381 રૂપિયાના ભાવ બોલાયા તો કપાસની 20,000 ભારીની આવક નોંધાઈ છે ત્યારે કપાસના 20 કિલોના ભાવ 1,200 થી લઈને 1,681 સુધી બોલાયા છે। લસણનું પણ 20,000 ગુણીની આવક સામે જ્યારે લસણના 20 કિલોના ભાવ 100 થી 350 સુધીના ભાવ બોલાયા તો ડુંગળીની 10 કટ્ટાની આવક નોંધાઈ છે જ્યારે ડુંગળીનો 20 કિલોનો ભાવ 150 થી 475 સુધી બોલાયો। જૂનાગઢમાં લાભ પાંચમના શુભ મુહૂર્તમાં માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ થઈ છે ત્યારે દિવાળીની રજાઓ બાદ માર્કેટ યાર્ડ રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યું। પ્રથમ દિવસે મગફળી અને સોયાબીનની હરાજીથી ખરીદ વેચાણ કરવામાં આવ્યું। પ્રથમ દિવસે જ મગફળીની 5,000 ગુણીની આવક થઈ અને પ્રતિમણ ભાવ 1,500 થી 1,550 રહ્યા છે જ્યારે સોયાબીનનો ભાવ 10,000 ગુણીની આવક સામે મગફળીનો ભાવ પણ 950 થી 1,000 રૂપિયા પ્રતિમણ રહ્યો છે। લાભ પાંચમના દિવસે જણસીના સારા ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી। નસવાડી તાલુકામાંથી નર્મદાની મુખ્ય કેનાલ પસાર થાય છે પરંતુ એ જ વિસ્તારની આસપાસના ખેડૂતો સિંચાઈના પાણી વગર વર્ષોથી વલખા મારી રહ્યા છે। કપાસની ખેતી કરતા ખેડૂતો ઉભા માલને જોઈને નિશાસા નાખી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાંથી નર્મદાની મુખ્ય કેનાલ પસાર થઈ પરંતુ આ જ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આજ દિન સુધી મળતો ન હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે। અરવલ્લી જિલ્લાના ધનસુરાના કનાલ પાસેની માજુમ નદીમાં નાહવા પડેલા બે કિશોરોનું નદીમાં ડૂબવાના કારણે મોત નિપજ્યું છે। આ બંને કિશોરો જમડા ગામના હતા અને બે કિશોરોને એક સાથે મોતથી સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે। બંને કિશોરોના મૃતદેહને બહાર કાઢી ધનસુરાની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડ્યા હતા। બંને કિશોરોની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા। ધનસુરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। તો ગુજરાતમાં વંદે ભારત ટ્રેનને ફરી એકવાર અકસ્માત નડ્યો છે। વલસાડના અતુલ નજીક વંદે ભારત ટ્રેનની વચ્ચે ગાય આવી જતા ટ્રેનના આગળના ભાગને નુકસાન થયું છે। જોકે કોઈ જાનહાનિ થઈ નથી। થોડા સમય સુધી ટ્રેનને રોકી દેવામાં આવી હતી ત્યારબાદ ફરીથી આગળ વધારવામાં આવી હતી। મહત્વપૂર્ણ છે કે આ પહેલાં પણ ગાય અને ભેંસ ટ્રેક પર આવી જવાના કારણે અગાઉ પણ ટ્રેનને અકસ્માત નડી ચૂક્યો છે। નબીપુર નજીક સર્જાયો હતો ગોજારો અકસ્માત જેમાં નેશનલ હાઇવે 48 ઉપર વડોદરાથી સુરત જતા રોડ પર નબીપુર પાસે પરવાના હોટલ સામે એક કન્ટેનર બે ખાનગી બસો અને એક સરકારી બસ તેમજ કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો। કારમાં સવાર બે લોકોનું ઘટના સ્થળે મોત નિપજ્યું હતું। બંને લોકો ઇજાગ્રસ્ત થયા હતા ત્યારે ઇજાગ્રસ્તોને 108ની મદદે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે। અરવલ્લીના શામળાજીથી હિંમતનગર હાઇવે પર કન્ટેનરમાં આગ લાગવાની ઘટના બની। કન્ટેનરમાં કેમિકલ પાવડર હતો। શામળાજી તરફ જઈ રહેલા કન્ટેનરમાં અચાનક આગ લાગી હતી ત્યારે મોડાસા ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો। સદભાગે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી। પંચમહાલના શહેરા તાલુકાના નવીવડી ગામમાં મોડી રાત્રે દુકાનમાં આગ લાગી હતી। આગમાં દુકાનમાં રહેલો તમામ સામાન બાળીને ખાક થઈ ગયો છે। અજાણ્યા ઈસમોએ દુકાનમાં આગ લગાવી હોવાની દુકાન માલિકે આક્ષેપ કર્યો છે। પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। ડભોઈ શિનોર ચાર રસ્તા પાસે આઈડીએફસી બેંકના એટીએમને તોડવાનો પ્રયાસ કર્યાની ઘટના સામે આવી છે। મોડી રાત્રિના અજાણ્યા ઈસમે એટીએમમાં ઘૂસીને ચોરીનો પ્રયાસ કર્યો હતો। એટીએમમાં ઉચ્ચ સિક્યુરિટીના પગલે ચોર ચોરી કરવામાં નિષ્ફળ રહ્યો હતો। ઘટનાના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે। લાભ પાંચમ પર્વની સાથે જૈન સમાજ દ્વારા જ્ઞાન પંચમીની ઉજવણી કરવામાં આવી હતી। આ પર્વ પર જૈન સમાજ સરસ્વતી માતાની આરાધના કરી બાળકો અને ભાવિકો સરસ્વતી માતાનું પૂજન કરે છે। જૈન સમાજ દ્વારા વિવિધ સ્થળોએ જ્ઞાન પંચમી નિમિત્તે કલાત્મક અને આકર્ષક ચીરોડી દ્વારા રંગોળીઓ સર્જવામાં આવી છે। કાગળ કલમ મૂકીને જ્ઞાનની પૂજા કરાઈ છે। લાભ પાંચમના પર્વની ઉજવણી સાથે શુભ મુહૂર્તમાં નવા વર્ષમાં વેપારીઓ ધંધા રોજગારનો આરંભ કરે છે।
जगविख्यात संत श्री पूज्य जलाराम बापानी 223मी जन्म जयंतीने लईने सूरतना गभेणी गामेथी 50-60 जेटला युवानो साइकल लईने वीरपुर आवी पहोंच्या हता। तो नवा वर्षना पहला शनिवारे यात्राधाम साळंगपुर खाते भाविक भक्तोनो घोड़ापुर उमटी पड़ू। साळंगपुर कष्टभंजन हनुमानजी मंदिरे विशेष शनिवार निमित्ते लाखों भाविकों उमटिया। वहली सवारथी ज भक्तोनो घोड़ापुर दर्शन माटे भाविकोनो धसारो पण जोवा मळ्यो। देश विदेश अने अलग अलग राज्यों हजारों भाविकों हनुमानजीना दर्शने आवी पहोंच्या हता। कार्तिकी शनिवारनो विशेष महिमा होय छे।